ગાયો માટે ને આ છે પક્ષી આવે, અમે એક પણ પક્ષી ઉડાડવાની મનાઈ છે અમારા માણસોને. એટલો ખાય એટલો ભલે રામ કી ચીડિયા રામ કા ખેત ખાલે બરબર પેટ. ક્યાં વાત હે. એટલે આ દર વર્ષે તમે કરો? આજે 5મું વર્ષ છે. અને એટલે ખુલ્લું કોઈ પક્ષી બેસે તો એને તમારે ઉડાડવાનું નહીં? બિલકુલ નહીં, બિલકુલ નહીં. ક્યાં વાત હે. શીરવા ગામ અને માંડવી તાલુકો અને વડવાળી, અને આ તમારા જેવા ખેડૂતોથી આ જગત જીવે છે. તમને એમાં બહુ જ આનંદ આવે. એકચ્યુઅલી ભગવાનનો આ ભાગ છે એવું અમે દ્રઢપણે માનીએ છીએ. આ ખરું ઘાસ છે. અમે બધા 100 ખેડૂતોને એનો બીજ પ્રોવાઈડ કર્યો છે. અચ્છા, બરાબર. આ પશુપાલન માટે, બુલેટ પાલન માટે રોજનું અમારું 900 થી 1000 લીટર દૂધ થાય છે શીરવા, ખાલી શીરવા ગામ. ઓહો. અને તમે આ બધાને તમે બીજ આપ્યું જેથી બધાની વાડીએ તૈયાર થઈ ગયું છે. ક્યાં વાત. બધાને ફ્રીમાં, એક પૈસો કોઈ પાસેથી લીધો નથી. ક્યાં વાત છે. એટલે આપણે તો સમૃદ્ધ થઈએ પણ બીજાને કરવા. ગાંધીજી કહેતા હતા ને, તમે કેટલા સમૃદ્ધ થયા એની કિંમત નથી, તમારી સાથે આજુબાજુ વાળા કેટલા સમૃદ્ધ થયા એની કિંમત છે. તો તમે એ કર્યું એમ. ક્યાં વાત છે. તમને મળીને બહુ જ મજા પડી.